चार प्रकार कया कया हता? व्यक्तिवाचक संज्ञा, जातिवाचक संज्ञा, द्रव्यवाचक संज्ञा अने समूहवाचक संज्ञा। आजना लेक्चर में आपणे संज्ञाना बे प्रकारो जे बाकी रह्या, एक छे भाववाचक संज्ञा अने बीजू छे क्रियावाचक संज्ञा नो अभ्यास करीशुं। बराबर। હવે ફરીથી એક વખત આપણે જોઈ લઈએ સંજ્ઞાનું સૂત્ર કયું હતું? તો જા દ વ की सभा। बराबर। जादव की सभा। હવે પાંચમો પ્રકાર છે મિત્રો ભાવવાચક સંજ્ઞા। મિત્રો ખાસ સમજો, વારંવાર બોર્ડની પરીક્ષામાં આ પ્રકાર તમારે પૂછાય છે, ભાવવાચક સંજ્ઞા। બરાબર। ભાવ એટલે તમને ખબર હશે કે લાગણી। બરાબર। ભાવનો અર્થ શું થાય મિત્રો? લાગણી। બરાબર। હવે જે લાગણી આપણા હૃદયની અંદર રહેલી છે એને આપણે શું કહીએ? ભાવવાચક સંજ્ઞા। तो સૌપ્રથમ આપણે જોઈએ એની વ્યાખ્યા। બરાબર। તો વ્યાખ્યા શું છે કે જે જોઈ ન શકાય। ખાસ સમજો, જેને આપણે જોઈ શકતા નથી, જે સ્પર્શી ન શકાય। બરાબર। તમને પ્રશ્ન પાછો થશે કે જોઈ ન શકાય, સ્પર્શી ન શકાય તો શું કરી શકાય મિત્રો? બરાબર। જે માત્ર મનથી અનુભવી શકાય તેને ભાવવાચક સંજ્ઞા કહે છે। બરાબર। खास याद रखो, जे जोई न शकाय, जे स्पर्शी न शकाय। बराबर। जे मात्र सानाथी मनथी बराबर अनुभवी शकाय तेने शुं कहेवामां आवे छे? भाववाचक संज्ञा। टूंकमां याद राखवानुं, आपणा हृदयनी जे कंईक लागणीओ छे ए लागणीओने आपणे कई संज्ञा कहीशुं? भाववाचक संज्ञा। के जेने आपणे जोई पण शकता नथी, स्पर्शी पण शकता नथी, फक्त मनथी एने अनुभवी सकीए छीए। बराबर। तो जुओ, आपणे उदाहरण तरीके जोईए तो भावमां कई कई बाबतो आवे। तो उदाहरणमां बराबर समझो, अहींया प्रेम आपेलू होय, नफरत आपेलू होय, घृणा आपेलू होय, भलाई आपेलू होय, मूर्खाई आपेलू होय, दिवस आपेलू होय, रात आपेलू होय, जीवन आपेलू होय, मृत्यु आपेलू होय। बराबर छे। પછી માદગી આપેલું હોય, તાજગી આપેલું હોય, તો આ બધા જ શબ્દોનો સમાવેશ મિત્રો શામાં કરી શકાય? ભાવવાચક સંજ્ઞા। બરાબર। આને આપણે જોઈ શકતા નથી કે સ્પર્શી પણ શકતા નથી, ફક્ત મનથી अनुभवी सकीए छीए। बराबर। उदाहरण तरीके जोईए के प्रेम। तो हूँ एवं कही सकूं के मारो आटलो भाग जे प्रेम छे ए मारा विद्यार्थी प्रत्येनो प्रेम छे, मारो आटलो भाग जे छे ए मारा छोकराओ प्रत्येनो प्रेम छे। हूँ एवं कही सकूं नहीं। बराबर। आ जे प्रेम शब्द छे ए प्रेम शब्द गमे तेना माटे होय सके। मारामां जे प्रेमनो भाव छे ए तमे लोको बराबर કેટલો છે એ જોઈ કે સ્પર્શી શકતા નથી, મનથી ખાલી શું કરી શકો? અનુભવી શકો। બરાબર। હું તમને ભણાવું છું, તમે મારા વિદ્યાર્થી છો।
બરાબર. તો શિક્ષકનો વિદ્યાર્થી પ્રત્યેનો શું જોવા મળે છે? પ્રેમ. પણ કયા વિદ્યાર્થી પ્રત્યે મારો પ્રેમ કેટલો છે એ તમે જોઈ કે સ્પર્શી શકતા નથી. બરાબર છે. એ જ રીતે નફરત, એ જ રીતે ઘૃણા, બરાબર, એ જ રીતે ભલાઈ. હું એવું ન કહી શકું કે તમે એવું ન કહી શકો કે મારા શરીરના જે અંગો છે એ અંગોમાં કયો ભાગ ભલાઈનો છે કે કયો ભાગ ઘૃણાનો છે. બરાબર. આપણે એને જોઈ કે સ્પર્શી શકતા નથી. બરાબર. પછી છે મૂર્ખાઈ. ખાસ સમજો. બરાબર. મૂર્ખાઈ આપણે એવું કહીએ છીએ કે આ માણસ મૂર્ખ છે, પણ કેટલો ભાગ એનો મૂર્ખાઈનો છે એ આપણે કહી શકતા નથી. બરાબર. તો જ્યારે ભલાઈ આપેલું હોય, મૂર્ખાઈ આપેલું હોય, દિવસ આપેલું હોય, રાત આપેલું હોય, જીવન આપેલું હોય, મૃત્યુ આપેલું હોય, માંદગી આપેલું હોય, તાજગી આપેલું હોય, બરાબર, એ બધા જ આપણા હૃદયના મિત્રો ભાવ છે, લાગણી છે, જે ખાલી આપણે મનથી અનુભવી શકીએ છીએ. બરાબર. પછી બીજી વસ્તુ યાદ રાખજો કે બધા જ પ્રકારના જે સ્વાદ છે, બરાબર, બધા જ પ્રકારના સ્વાદનો સમાવેશ શામાં થશે? ભાવવાચક સંજ્ઞામાં. મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો. બધા જ પ્રકારના જે સ્વાદ છે, બધા જ પ્રકારના સ્વાદનો સમાવેશ મિત્રો શામાં થાય છે? ભાવવાચક સંજ્ઞામાં. બરાબર. હું એવું કહીશ કે આ મીઠું છે, બરાબર, તો મીઠું જે છે એ જાતિમાં જશે, બરાબર છે. પણ હું એવું કહીશ કે મીઠુંની ખારાશ છે, તો જે ખારાશ છે, બરાબર, એને આપણે કેટલી ખારાશ છે એ આપણે એને અનુભવી શકતા નથી. બરાબર. તો એને આપણે મિત્રો શું કહીએ છીએ? ભાવવાચક સંજ્ઞા. એટલે બધા જ પ્રકારના જે સ્વાદ છે, બધા જ પ્રકારના સ્વાદનો સમાવેશ શામાં કરવામાં આવે છે? ભાવવાચક સંજ્ઞા. જો મિત્રો હવે આપણે છઠ્ઠો પ્રકાર જોઈએ, ક્રિયાવાચક સંજ્ઞા. બરાબર. છેલ્લો પ્રકાર છે ક્રિયાવાચક સંજ્ઞા. હવે ક્રિયાવાચક સંજ્ઞા કોને કહેવાય? તો જે શબ્દ ક્રિયા દર્શાવે તેને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે. બરાબર. જે શબ્દ ક્રિયા દર્શાવે તેને ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય. હવે જો કેટલાક જે વ્યાકરણ શાસ્ત્રીઓ છે, કેટલાક વિવેચકો છે, આ ક્રિયાવાચક સંજ્ઞાને કેટલાક કૃદંત તરીકે ઓળખે છે, કેટલાક ક્રિયાપદનો એક પ્રકાર તરીકે ઓળખે છે. બરાબર. પણ આપણે અહીંયા ક્રિયાવાચક સંજ્ઞાને સંજ્ઞાના એક પ્રકાર તરીકે મિત્રો શું કરવાનું છે? જોવાનું છે. બરાબર. કે જે કઈ ક્રિયા થાય અને ક્રિયામાંથી જે શબ્દ બને એને આપણે શું કહીશું? ક્રિયાવાચક સંજ્ઞા. ઉદાહરણ તરીકે જોઈએ તો અહીંયા હું લખું છું વાંચવું. શું લખ્યું મેં? વાંચવું. બરાબર. હવે આ જે વાંચવું શબ્દ છે મિત્રો એ કૃદંત છે. શું છે? કૃદંત છે. બરાબર. તો આ ક્રિયા પરથી કયો શબ્દ બન્યો? વાંચન. કયો શબ્દ બન્યો? વાંચન. એ જ રીતે લખવું. લખવું પરથી કયો શબ્દ બને છે? લેખન. બરાબર. ચલો પછીથી આપણે જોઈએ દોડવું. તો દોડવું પરથી કયો શબ્દ બન્યો? દોડ. કયો શબ્દ બન્યો? દોડ. ચલો એ જ રીતે આપણે જોઈએ તો રમવું. તો રમવું પરથી કયો શબ્દ બન્યો? રમત. પછી આપણે જોઈએ કૂદવું. તો કૂદવું પરથી કયો શબ્દ બન્યો? કૂદ. કયો શબ્દ બન્યો? કૂદ. એટલે ટૂંકની અંદર
જે કંઈક મિત્રો ક્રિયા છે અને ક્રિયામાંથી આપણે જે શબ્દ બનાવીએ છીએ, જે શબ્દ બને છે એને આપણે કઈ સંજ્ઞા કહીશું? ક્રિયાવાચક સંજ્ઞા. કઈ સંજ્ઞા કહીશું? ક્રિયાવાચક સંજ્ઞા કે ક્રિયા પરથી શબ્દ બને. બરાબર. અહીંયા આપણે વાંચવું પરથી વાંચન, લખવું પરથી લેખન, દોડવું પરથી દોડ, રમવું પરથી રમત, કૂદવું પરથી કૂદ. બરાબર. તો જ્યારે જ્યારે વાક્યમાં કોઈ ક્રિયા દર્શાવતો શબ્દ હોય ત્યારે તમારે કઈ સંજ્ઞા લખવાની? ક્રિયાવાચક સંજ્ઞા. તો મિત્રો અહીંયા સંજ્ઞાના 5 પ્રકાર પૂરા થયા. બરાબર. 6 પ્રકાર પૂરા થયા. ફરીથી એકવાર આપણે સૂત્રને આધારે ટૂંકમાં એની માહિતી મેળવી લઈએ. तो जो आपको सूत्र मित्रों खास याद रखो, जादव की सभा. बराबर. तो चलो જા પરથી કઈ થશે? જાતિવાચક. જાતિવાચક સંજ્ઞા કોને કહેવામાં આવે? કે જે વ્યક્તિ કે વસ્તુની આખી જાતિ અથવા આખા વર્ગનો આખા વર્ગનું સૂચન કરે જેને જાતિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે, કે જે દુનિયામાં સર્વત્ર જોવા મળે એને આપણે કહીશું જાતિવાચક સંજ્ઞા. બરાબર છે. ચલો બીજો પ્રકાર આપણે દ્રવ્યવાચક સંજ્ઞા. બરાબર. કે દ્રવ્યવાચક સંજ્ઞા કોને કહેવામાં આવે? તો કે જે ધાતુ, અનાજ અને પ્રવાહી સ્વરૂપે જોવા મળે અને જે હંમેશા માપવામાં આવે, વજન કરવામાં આવે અને જથ્થામાં જ જોવા મળે તેને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. ચલો ત્રીજો પ્રકાર હતો વ્યક્તિવાચક સંજ્ઞા. બરાબર. કોઈ વ્યક્તિ કે વસ્તુનું ચોક્કસ શબ્દ દ્વારા સૂચન કરવામાં આવે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. બરાબર. કે જે દુનિયામાં સમજો, જે દુનિયામાં માત્ર એક જ જોવા મળે તેને આપણે કહીએ છીએ વ્યક્તિવાચક સંજ્ઞા. બરાબર છે. ટૂંકમાં બધા જ નામ. ચલો પછીથી કી પરથી ક્રિયાવાચક સંજ્ઞા. તો ક્રિયા પરથી બનતો જે શબ્દ છે એને આપણે ક્રિયાવાચક સંજ્ઞા કહીએ છીએ. વાંચન, લેખન, રમત, દોડ, કૂદ. બરાબર. વગેરે શબ્દનો સમાવેશ શામાં થશે? ક્રિયાવાચક સંજ્ઞા. પછીનો પ્રકાર છે સમૂહવાચક. સ પરથી સમૂહવાચક સંજ્ઞા. બરાબર. તો જે આખા સમૂહનું સૂચન કરે તેને આપણે સમૂહવાચક સંજ્ઞા કહી શકીએ. ઉદાહરણ તરીકે ધન, ટોળું, સમિતિ, કાફલો. બરાબર. અને બીજું આપણે કેવું હોય તો કે જે ગણી શકાય એ બધાનો સમાવેશ શામાં થાય? સમૂહવાચક સંજ્ઞામાં. અને છેલ્લો પ્રકાર ભા પરથી કયો થશે મિત્રો? ભાવવાચક સંજ્ઞા. બરાબર. કે આપણા હૃદયમાં રહેલી જે બધી જ લાગણીઓ છે, બરાબર, જેને આપણે જોઈ શકતા નથી, સ્પર્શી શકતા નથી, પણ ફક્ત ને ફક્ત આપણે એનો શું કરી શકીએ છીએ? અનુભવ કરી શકીએ છીએ. એને આપણે કઈ સંજ્ઞા કહીશું? ભાવવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. અને મોસ્ટ આઈએમપી પ્રકાર છે. ખાસ યાદ રાખજો કે બધા જ પ્રકારના સ્વાદનો સમાવેશ શામાં થાય છે? ભાવવાચક સંજ્ઞામાં. બરાબર. તો મિત્રો અહીંયા સંજ્ઞાના 6 પ્રકાર